લે મધુડી રાખડી બાંધવા આવી કે હું તે ભાઈ દેખાતું નથી રાખડી લઈને આઈલી આવું સબ મુંબઈ થી સેટ ધક્કો ખાતો રાખડી બાંધવા તો આવું જ જાય ને વરામાં એકવાર તહેવાર આવે તે રાખડી લઈને નો આવું માર ભાઈઓ હાટું તે હારું લે બેન તે મને બાંધી દે પેલા હાલ નહીં વા બેન પેલા મને રાખડી બાંધજે મારે જાવું વાડીએ તાર ભાભી કયું ની વઈ ગઈ છે વાડીએ મારે મોડું થાય છે પેલા મને બાંધી દે વાડીનો દીકરો થાતો સાનુ મુનીનો બેહને હું મોટો છો પેલા મને બાંધવાની હોય હવે તું મોટો છો તો હું છે કાઈ ટીલું લઈને આવ્યો તો તને પેલા બાંધવી પડે હવે ટીલાનો દીકરો થાતો સાનુ મુનીનો બેહની નકા આગડી એક જડબામાં અડી જાય ને ઘર ભેગીનો થઈ જાય Oh no! આલી હું નીકળો છો હવે જડબામાં ઠોકવાનું કોને કેસો તું રેવા દેજે હો ભાઈ મારા એરે મગજમારી કરતો નહીં મને અટાણે છે ને ખીસ જોરદારની સૈડી છે મારો મગજ ઠેકાણે નથી હા કહી દઉં છું તને મને રાખડી બાંધી લેવા દે ઠેકાણે નથી તો હું છે તું મગજ મારી હાટુ ગરમ કરીને આવ્યો અહીંયા હે આમ હેઠી નો બેહી જાને ક્યાંક તારી બાયડીની ખીર અહીંયા ઉતારવા આવ્યો સોતી बात तो सही है આમ આખી નો જાને રાખડી બાંધવા દે સાનુ મુનીનો એ ભાઈ તમે રોવો માં એ બે ભાઈઓનો તો છે ને રોજની મગજ મારી છે એને પેલા છે ને બાંધી લેવા દ્યો પછી તમે રાખડી બાંધજો આ બાજુ વયાવો ખુરશીએ બેહી જાવ ભાઈ ये बड़ी अच्छी बात कही आप એ શરમ કર જરાક શરમ કર નકતા તને જરાય કઈ શરમ છે મધુડી રોવા માંડી આપણી બેન રોવે છે જો તારી હિસાબે બેનને રોવું પડે છે અરે તારો બાપો મારી હિસાબે રોવે છે મારી હિસાબે રોવે હવે વ્યક્તિનો થાને રોવે છે તારી હિસાબે રાખડી બાંધી લેવા દે આગળી બેન સાની રહી જાહે એ મોહનભાઈ શાંતિ રાખો ને બાપા સા બનાવો એટલે તમાર મગજ થોડોક શાંત થઈ જાય બેહો તમે સા પીન જાજો અરે સાત છે હવે અરે ભાભી હવે સા પીવે ઈ આ નહીં હવે મને એમ હતું કે લાઈવ ખોડા ભાઈની ઘરે જઈને રાખડી બંધાઈ આવું બેન આવી છે તો પણ તમે રાખડી બાંધવા નહીં દ્યો મને હવે બેન તું રાખડી બાંધવી હોય તો મારી ઘરે આવજે હવે હું તો જાઉં છું અરે ભાઈ ખોટી મગજમારી કરો માં તમે બે ભાઈઓ રાખડી બાંધતો જા ભાઈ પછી જાજે એમ નો જવાય નહીં બેન હવે તારે રાખડી બાંધવા તો મારી ઘરે જ આવવું પડશે હવે મારે રાખડી અહીંયા નથી બાંધવી એટલે નથી બાંધવી તું મારી ઘરે આવીને મને રાખડી બાંધી જાજે એ મધુડી જાવા દેને એને હાલે ઉપરતી નો પડ જાવા દે અને રાખડી બાંધી દે તું મને હાલ આ બાજુ ઓયાય બેન હાલે વેતી નો થા હાલ ઉપર નથી બાંધવી રાખડી તો ઘર ભેગી નો થા જોયું બેન તે જોયું કેમ કે છે મને જોયું વેતી નો થા ઉપરતી નો થા કેવું કે છે જોજે આ મોટો છે પણ દાનત નો ખોટો છે ભાન વગરનો છે જરાય કઈ બોલવાની ભાન જ નથી બેન ઊભી નો રહેતો તું કોને કહેશો ભાન વગરનો આખરી મારે ક્યાંક લાકડી લેવી પડશે તું એના કરતા વયો જા હાલે તું આમણી આખીની જાતો આખીરા તો મને એને પૂછવા દે તો કોને કહેશે ઈ ભાન વગરનો તને કહું છું બીજા કોને કહું અને નથી જાવું જા હવે વેતી નો થા ક્યારનો કહેશો ને નથી જાવું તારા બાપનું ઘર છે ને એમ મારા બાપનું ઘર છે આ સમજો હવે જાય બીજો નો જાવ અહીંયા જ બેહું कौन है ये लोग कहां से आते हैं એ નો જાતો મારા બાપનું હું ગહાઈ જાય બેહની તે બેહવાનો જ છો અહીંયા જ બેહું અહીં તારા હામો જ બેહું અહીંયા નહીં સમાધિ લઉં આઈથી ઊભો નો થાવ આઈથી હટું નહીં હવે આ લેજો બેઠો અહીંયા આઈથી ઊભો થાય ઈ બીજો कंट्रोल
control, Uday. આ મધુડી આ છે ને અસલ બાપા જેવો છે, આને છે ને જરાય અક્કલનો સાટો નથી. આમ જો કેવી હટ કરે છે. અરે હું મારા બાપા જેવો છું ને, તું તો બાપા કરતાય વધે એવો છો, સમજો? એ તારો બાપો, એ તારો બાપો, એ બંધ થાવ, હવે બંધ થાવ. તારો બાપો ને તારો બાપો ને તારો બાપો સોઈટા છો. તમારા બેયના બાપા હારા છે બાપા. મારા બાપાને બુદ્ધિ નથી થી મને આ તમારા ઘરમાં દીધી. એ પપ્પા તમે બેય તો તમારા બાપા જેવા છો. ઓલો ઘડી કે તારો બાપો, ઓલો ઘડી કે તારો બાપો, તો હું કોના બાપા જેવો છું પપ્પા? પપ્પા તમે મને એમ કહેતા હતા કે હાલ આપણે આખરી રાખડી બાંધીને વહી આવીશું. તમે રાખડી બાંધવામાં બાપો બાપો કરીને અડધી કલાક કરી દીધી. હવે હું ઘરે જ આવશું, તમે અહીંયા બાંધો. અરે ભાઈ, તમે બે ભાઈઓ સમજતા નથી. તમે તમારી લપમાં જ પડ્યા છો. હું મુંબઈ થી સેટ તમને રાખડી બાંધવા અહીંયા ધક્કો ખાધો. તમે મારું તો કઈ સમજતા જ નથી, મારા સામું તો જોતાય નથી ભાઈ. તમને બે ભાઈઓને ખબર છે રાખડીનો હું માયતમ છે? આ બેન હું સમજુ છું, પણ હું કરું? આ ડોફો સમજતીનો નથી, રાખડી બાંધવા નથી દેતો. પણ અરે ભાઈ તમે હું સમજો છો? ભાઈ બેન રાખડી બાંધવા વર્ષે એકવાર આવે. ઈ હુકામ આવે છે ઈ તમે સમજો કે ભાઈની રક્ષા કરવા હાટુ આ રાખડી બાંધે છે બેન, કે ભાઈને ઉપર કોઈ દી કઈ સંકટ ન આવે અને ભાઈને સુખ સમૃદ્ધિ શાંતિ મળે જીવનમાં, અને ભાઈની રક્ષા કરવા માટે આ રાખડી બાંધવામાં આવે છે ભાઈ. એટલે તો કહેવાય છે રક્ષાબંધન. બેન હેત પ્રેમથી રાખડી લઈને આવે ભાઈને રાખડી બાંધવા, તો ભાઈને હસતા મોઢે બેનને રાખડી બંધાવી બેનને જે ભેટ પુગાય એ દેવી જોઈ. તમે આ બાંધો બે ભાઈઓ તો બેનને કેટલું દુઃખ થાય હે ભાઈ? તમે બે ભાઈઓ સમજો જરાક. હાસી વાત છે બેન તારી, ભૂલ થઈ ગઈ બેન, અમને માફ કરી દેજે હો. તને કહું છું આમ જો જીરીક સમજ કાંઈક બેન આપને કેટલું સમજાવે છે. બેન પાસે માફી માંગી લે. હા બેન હાસી વાત છે તારી, માફ કરી દેજે હો બેન, મારી ભૂલ થઈ ગઈ. અને ખોડા ભાઈ તમે મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ. અરે ના રે ના, મારી ભૂલ થઈ ગઈ, તું મને માફ કરી દેજે. ના ભાઈ મારી ભૂલ થઈ ગઈ, તું માફ કરી દે મને. મેં તને કીધું ને મારી ભૂલ થઈ ગઈ, કહું છું સમજતો નથી, માફ કરી દે મને કહું છું. પણ મારી ભૂલ થઈ ગઈ એમ કહું છું, કે મારી ભૂલ થઈ ગઈ તારી નહીં. મધુબેન તમે એમ કરો, મને રાખડી બાંધી દો. આ બેને મારી તારીમાં જ ઉષા નહીં આવે. અરે ના રે ના બેન, અમને બે ભાઈઓને પેલા રાખડી બાંધ. તો નમસ્તે મિત્રો, તમને વિડિયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હા, રક્ષાબંધન આવે છે તો દરેક ભાઈઓએ રાજી ખુશીથી બેનને રાખડી બાંધવી અને બેનને જે તમારાથી પુગાઈ ભેટ આપવી. અને હા, અમારી જેમ કોઈ મગજમારી ન કરતા, કારણ કે અમે તો ગાંડીના છીએ. અને હા મિત્રો, અરે હું તો હાવ ગાંડીના પેટનો છું.